હું રાજેશ શુક્લા આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 10 ગણિત આંકડાશાસ્ત્ર, જેમાં આપણે 14.3ની અંદર દાખલા નંબર 2 જોવાનો છે. તો દાખલા નંબર 2 જોઈએ આપણે મિત્રો. તો દાખલા નંબર 2 ની અંદર છે, જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો x અને y ના મૂલ્ય શોધો. અહીંયા આપણે વર્ગ અંતરાલ આપેલું છે, 0 થી 10, 10 થી 20, એ રીતે 60 સુધી આપેલ છે. આવૃત્તિ આપણે આપેલી છે 5x, 20, 15y અને 5, જે આપણે આવૃત્તિના મૂલ્ય x અને y શોધવાના છે. આપણી પાસે જે આવૃત્તિ, જે કુલ આવૃત્તિ જેને કે સિગ્મા fi કે n, જે આપણી પાસે 60 છે. અહીં આપણે જોઈએ તો સરવાળો લઈએ, 5, 15, 20, 40, 45 વત્તા x વત્તા y, આ આપણી પાસે મૂલ્ય મળે છે. હવે આપણે સંચય આવૃત્તિ લેવી પડે. મધ્યસ્થ મેળવવો હોય તો આપણે સંચય આવૃત્તિ લેવી પડે. સંચય આવૃત્તિ એટલે એક આવૃત્તિ બીજીની અંદર ઉમેરતા જાય. 5 ની અંદર x ઉમેરી એટલે 5 વત્તા x, 20 ને 5 25 વત્તા x, 15 આની અંદર ઉમેરીએ એટલે 40 વત્તા x, આની અંદર y ઉમેરશું એટલે 40 વત્તા x તો છે જ, સાથે y, 5 આની અંદર ઉમેરીએ એટલે 40 ને 5 45, x પ્લસ y. હવે આપણે જોઈએ તો આપણી પાસે મધ્યસ્થ છે એ 28.5 છે. તો 28.5 છે ક્યાં મળશે આપણે? અહીંયા વર્ગ અંતરાલ 20 અને 30 ની વચ્ચે મળશે. તો મધ્યસ્થ આપણી પાસે જે છે એ કેટલો છે? તો કે 28.5. હવે એની માટેનો વર્ગ, તો એનો વર્ગ કયો છે? તો 20 થી 30, એટલે આપણે અધઃ સીમા મળે છે. અધઃ સીમા જેને આપણે L કહીએ છીએ, તો L આપણી પાસે 20 છે. વર્ગ લંબાઈ આપણે લઈએ તો વર્ગ લંબાઈ છે આપણી પાસે 10. હવે આપણે ઉપરની તરફની જે સંચય આવૃત્તિ છે, તો ઉપરની તરફની સંચય આવૃત્તિ છે જેને આપણે CF લઈએ, તો એ આપણી પાસે છે 5 વત્તા x. આપણી પાસે CF પ્રાપ્ત થઈ ગયું. હવે આવૃત્તિ જોઈએ તો આવૃત્તિ કઈ છે આ વર્ગની? તો કે f છે એ 20 છે. તો આપણે f લખીએ 20. હવે આપણે સૂત્રની અંદર આ કિંમત મૂકશું. તો સૂત્રની અંદર આપણે કિંમત લઈએ તો મધ્યસ્થ m બરાબર L વત્તા n/2, અહીંયા CF અને છેદમાં f અને ગુણ્યા h. હવે આપણી પાસે n જે છે, n કેટલો છે? 60. તો n/2 60 ના છેદમાં 2 એટલે કેટલો મળે? 30 મળશે. અહીં આપણે l લખશું તો l આપણી પાસે કેટલો છે? 20. તો 20 વત્તા n/2 આપણે કેટલા મળ્યા? 30. અહીં આપણે જોઈએ તો 5 વત્તા x, પણ માઇનસ નિશાની છે એટલે -5 અને -x. હવે આપણે f નું મૂલ્ય આપણે જોઈએ તો f નું મૂલ્ય છે કેટલું છે? 20 છે. આપણી પાસે વર્ગ લંબાઈ છે કેટલી છે? 10 છે. તો 10 એકા 10, 10 દુ 20. અહીં આપણે મધ્યસ્થ છે 28.5 આપેલ છે. હવે આપણે અહીંયા 28.5 20 આ તરફ લઈએ એટલે બાદબાકી થશે. અહીંયા આપણી પાસે 30 માંથી 5 જાય એટલે 25 - x છેદમાં 2. હવે આપણે જોઈએ તો આપણી પાસે 28 એટલે 8.5 મળે, એને ગુણ્યા 2 કરી નાખીએ. આ બંનેની બાદબાકી થાય એટલે 8.5 મળ્યા. અહીંયા આપણે 25 - x, તો 8 દુ 16, 16 ને 1 17. તો 17 બરાબર 25 - x. 17 ને આપણે સામેની તરફ લઈ જાય, x ને આ તરફ લઈએ એટલે x બરાબર 25 - 17, એટલે x ની કિંમત આપણે મળે છે 8. તો x ની કિંમત કેટલી પ્રાપ્ત થાય છે? 8. આપણી પાસે છે 45 વત્તા x વત્તા y બરાબર 60. એની અંદર આપણે x ની કિંમત લઈએ તો આપણી પાસે છે 60 બરાબર 45 વત્તા x વત્તા y. તો અહીંયા આપણે x ની કિંમત લઈએ તો 45 વત્તા 8 વત્તા y, તો 45 ને 8 સરવાળો લઈએ તો આપણે મળશે 53. તો 60 બરાબર 53 વત્તા y, 53 ને આ તરફ લઈએ તો માઇનસ થશે
એટલે કે કિંમત કેટલી મળશે 7. તો આપણે બંનેની કિંમત જે છે 7 અને 8 મળે છે. અહીં x બરાબર 8 y બરાબર 7 મળે. તો એ બંને આવૃત્તિ છે એ આપણે સરળતાથી પ્રાપ્ત થાય છે. આવૃત્તિ છે આ રીતે સૂત્ર મૂકીએ એટલે આપણે તરત જ તે એ મધ્યસ્થની કિંમત પરથી આવૃત્તિના મૂલ્ય છે મળી શકતા હોય છે. જો ચેનલ પર સૌપ્રથમ વખત હો તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે. વિડીયો ગમે તો લાઈક કરી વધુ શેર કરજો, જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ સુધી શિક્ષણનો લાભ મળે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.